હાલો ઇન્સ્પેક્ટર કાલુ બોલે. હા બોલો ને. અરે સાહેબ આ મારા ભાડુઆતને કંઈક કયો ને. હું કરું ભાડુઆતને હું શું કહું? અરે મારા ભાડુઆત છે ને એની ગાડી એ મારા પાર્કિંગમાં રાખી દે છે. મારી ગાડી ક્યાં રાખવી? પણ તમારા ભાડા છે તો એ એના ઘરમાં રહેતા છે, તમારા ઘરમાં કાં રાખવા આવે છે ગાડી? અરે એ મારા બીજા માળમાં ઉપર રે અહીંયા રહે છે, મારે નીચે મારા પાર્કિંગમાં ગાડી પોતાની રાખી દે. મારી ગાડી ક્યાં રાખવી? પણ તો મોટા ભાઈ તો તમે એની પાસે ઘરનું ભાડું લ્યો તે ફરિયાનું ભાડું થોડું એમાં કઈ ગણવાનું હોય? એવી ફરિયું તમારે ફરજિયાત વાપરવા દેવું પડે છે, ગાડી તો ત્યાં જ રાખે ને. અરે પણ તો સાહેબ મારું તો પોતાનું તો ઘર છે, તો મારી ગાડી ક્યાં રાખવી? મારી ગાડી થોડો કે બહાર રાખવું? પણ તો તમે એક તો જો બીજા માળ આખો તમે ભાડે દઈ દીધો, એની તમે પરમિશન લીધી હતી પેલા કોઈ પાસે? એની પરમિશન ન હોય સાહેબ. લેવી પડે ભાઈ. હા મોટા ભાઈ લેવી પડે. તમારે બીજા માળની ઉપર ત્રીજો માળ કરવો હોય ને તો પેલા ગવર્મેન્ટની પરમિશન લેવી પડે. અરે ઈ બધા તો કાગળિયા હે મારી પાસે. હવે મારા ચણતર ના આવે, તમે ઈ ક્યાં વચ્ચે વચ્ચે ઉખાડો હો? મારે ઉપર જે ભાડાવાળો જે છે ને ઈ મારા પાર્કિંગમાં ગાડી રાખે ને મારી લપ કરે ને મારી ગાડી મારે બહાર રાખવી પડે છે. પણ તમે માલિક હો બરોબર, તો પણ તો તમારે ગાડી બહાર જ રાખી દેવાય બાપા. ભાડા દે ભાડા જ બિચારા તો હુકામે ને ના પાડવી જોઈએ. તમારી ગાડી તમારે બહાર રાખી દેવાય. એ સાહેબ હું માલિક હું, મેં તમને ફોન કર્યો, તમે પક્ષ ભાડુઆતનો કાં લ્યો? તો ભાડું વાતનો જ પક્ષ લેવો પડે ને ભાઈ. એક તો ભાડું દે માથે જતા તમે ખાલી બીજો માળ જ દ્યો, લ્યો ફરિયાદ દેતા નથી. એને ગાડી બહાર રાખવાની હોય, તમે અહીંયા આવો ને એને સમજાવો કે ગાડી એની બહાર રાખે ને મારી ગાડી હું અંદર રાખું. તમે ભાડું કેટલું લ્યો હો? હું ભાડું 8,000 લઉં. મોટા ભાઈ 8,000માં તમારે ફર્યું દેવાનું હોય. 8,000માં ખાલી 4 દિવાલ જ નો ભાડે ચડે. પહેલી વાત તો એને તમારા વિરુદ્ધ જો કમ્પ્લેન કરી ને તો કેસ તમારા ઉપર જ થવાનો છે. એટલે ભાઈ તમે કોની કોર હો ભાઈ? હું કોઈની કોર નથી ભાઈ, હું પોલીસ છું. મારે બધાની બાજુ જોવાની હોય. તો અમે તમને કઈક માણાનું સાંભળો તો ખરી કે મકાન માલિક તમને ફોન કરે ફરિયાદ કરે છે? તો મોટા ભાઈ તમે એક વાત સમજો, એક કામ કરો, ભાડાતને લઈને તમે સ્ટેશને આવી જાવ. હાલો હાલો આવ્યો. આપણે બેયનો પક્ષ જોઈ લઈએ ઓનું હું હે નહીં. હાલો આવ્યો. એ રાખું, હાલો જલ્દી આવો.